કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારુ પાણીમાં. આજે આપણે બજારમાં મળે એવું જ ક્રીમ ચીઝ ઘરે બનાવશું, જે ખૂબ જ ઝડપથી બની જાય છે અને બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચામાં બને છે. તો જોઈએ એની રેસીપી. ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ લઈ અને ગરમ કરવા મૂકશું. એને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળશું. આને આપણે વધારે ઉકાળવાની જરૂર નથી, બસ એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળી અને ગેસને બંધ કરી દેશું. પછી આપણે એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ લેશું. લીંબુના રસની જગ્યાએ તમે વિનેગર પણ લઈ શકો. એમાં આપણે થોડું પાણી એડ કરશું. પછી આ પાણીને આપણે દૂધમાં થોડું થોડું નાખતા જશું અને હલાવતા જશું. બધું એકી સાથે નાખવાનું નથી, આપણે થોડું થોડું નાખશું અને હલાવશું. એટલે આ રીતે દૂધ ફાટી જશે અને પનીર અને પાણી અલગ પડી જશે. પછી આપણે એક સ્ટેનર લેશું. નીચે મેં એક વાસણ રાખેલું છે અને ઉપર સ્ટેનર રાખશું. એની ઉપર એક કોઈ પણ આછું કપડું રાખશું. ફાડેલું દૂધ છે એને આપણે સ્ટેનરમાં લઈ લેશું, જેથી એનું પાણી નીકળી જાય. એની ઉપર આપણે થોડું ઠંડુ પાણી નાખશું, જેથી એની ખટાશ દૂર થઈ જાય. પછી એને કપડામાં આ રીતે નીચોવી લેશું અને પાણી કાઢી નાખશું. પછી આપણે એક મિક્સર જાર લેશું. એમાં આપણે જે પનીરમાંથી પાણી કાઢીને રાખ્યું હતું એને મિક્સર જારમાં લઈ લેશું અને એને મિક્સરમાં ક્રશ કરી અને સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. મિક્સરમાં પીસતી વખતે એક ચપટી મીઠું પણ એડ કરી દેશો મિત્રો. હું આમાં ભૂલી ગઈ છું એટલે હું પાછળથી એડ કરું છું. આપણે એને મિક્સરમાં પીસી અને આ રીતે સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે એને એક બોલમાં લઈ લેશું. જો તમારે થોડું ઢીલું રાખવું હોય તો મિક્સરમાં પીસતી વખતે 2 થી 3 ચમચી તમે દૂધ પણ એડ કરી શકો. પીસતી વખતે હું મીઠું નાખતા ભૂલી ગઈ હતી એટલે હું પાછળથી નાખી અને હવે મિક્સ કરું છું. પરંતુ તમે જ્યારે મિક્સરમાં પીસો ત્યારે જ 1 ચપટી મીઠું નાખી અને પીસી લેશો. જો તમારે બ્રેડ કે સેન્ડવિચ ઉપર લગાવવા માટે ક્રીમ ચીઝ જોતું હોય તો આ રીતે બનાવી શકો. આમાં તમારે ગાર્લિક ટેસ્ટનું ક્રીમ ચીઝ બનાવવું હોય તો થોડી લસણની પેસ્ટ અને થોડા ચીલી ફ્લેક્સ અથવા તો થોડા પિઝા સિઝનિંગ આવે છે એ મિક્સ કરી ગાર્લિક ટેસ્ટનું ક્રીમ ચીઝ બનાવી શકો. હવે આપણે કેકના ફ્રોસ્ટિંગ માટે ક્રીમ ચીઝ કેવી રીતે બનાવવું એ જોશું. પાણી કાઢેલા પનીરને મિક્સર જારમાં લેશું. 1 ચપટી મીઠું નાખશું. 3 ચમચી દળેલી ખાંડ નાખશું. 2 ચમચી દૂધ નાખશું. દૂધની જગ્યાએ ફાડેલા દૂધનું પાણી પણ એડ કરી શકો. પછી એને મિક્સરમાં ક્રશ કરી અને સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. આ રીતે મિક્સરમાં ક્રશ કરી અને આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે આને એક બોલમાં લઈ લેશું. આ બની ગયું આપણું કેકના ફ્રોસ્ટિંગ માટેનું ક્રીમ ચીઝ. તો છેને બનાવવું સહેલું અને બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચામાં ઘરે બની જાય છે. આને તમે વ્હિપિંગ ક્રીમ સાથે મિક્સ કરીને કેકનું ફ્રોસ્ટિંગ કરી શકો. વ્હિપિંગ ક્રીમનો ઉપયોગ ના કરવો હોય તો એકલા ક્રીમ ચીઝથી પણ તમે ફ્રોસ્ટિંગ કરી શકો. તો તૈયાર છે આપણું ક્રીમ ચીઝ.